નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું હિરેન સર ઓમ શાંતિ વિદ્યાલયના ડિજિટલ ક્લાસમાં આપનું સ્વાગત છે. સ્ટાન્ડર્ડ 6 ઇંગ્લિશ સેમ 1 યુનિટ 4 વોચ યોર વોચ માય નોટબુકનો અભ્યાસ કરીએ. યુનિટ 4 વોચ યોર વોચ. રાઇમ વોચ યોર વોચ. પ્રશ્ન પહેલો, રીડ ધ રાઇમ એન્ડ ગીવ ધ આન્સર. કવિતા વાંચો અને જવાબ આપો. પ્રશ્ન પહેલાનો જવાબ જોઈએ. વોટ ડઝ ધ ટાઉન ક્લોક સે? ધ ટાઉન ક્લોક સેઝ 6 o'clock. કેટલા વાગેલા છે? 6 o'clock, એટલે 6 વાગ્યાનો સમય બતાવે છે. આગળ જોઈએ. વોટ ડઝ ધ કિચન ક્લોક સે? ધ કિચન ક્લોક સેઝ ઇટ ઇઝ 8 o'clock. એટલે કે કિચનની જે ઘડિયાળ છે એ 8 વાગ્યાનો સમય બતાવે છે. વોટ ડઝ ધ ડેડીઝ વોચ સે? તો ડેડીઝ વોચ સેઝ ઇટ ઇઝ 7 o'clock. એટલે જે પપ્પાની જે ડેડી એટલે કે પપ્પાની ઘડિયાળ એ 7 વાગ્યાનો સમય બતાવે છે. પ્રશ્ન 4, બ્લેન્ક્સ વોચ શોઝ રાઇટ ટાઈમ. કોની ઘડિયાળ સાચો સમય બતાવે છે? તો ડેડી એટલે કે પપ્પાની ઘડિયાળ. પાંચમો પ્રશ્ન, ધ અવર હેન્ડ ઇન ધ ટાઉન ક્લોક ઇઝ એટ 6. છઠ્ઠો પ્રશ્ન, ધ મિનિટ હેન્ડ ઇન ધ ટાઉન ક્લોક ઇઝ એટ 12. સાતમા, ધ અવર હેન્ડ ઇન ધ કિચન ક્લોક ઇઝ એટ 8. 8, ધ મિનિટ હેન્ડ ઇન ધ કિચન ક્લોક ઇઝ એટ 12. ધ મિનિટ હેન્ડ ઇઝ એટ 12 and ધ અવર હેન્ડ ઇઝ એટ 7 ઇન ડેડીઝ વોચ. તો સાચું થશે એમાં 9માં. અને 10મું, ડેડીઝ વોચ શોઝ ધ રાઇટ ટાઈમ. તો એ પણ સાચું થશે. આગળ સ્ટોરી ધ સ્પેરોસ વિંગ. પ્રશ્ન 2, રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન. આપેલો ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબો આપો. પ્રશ્ન પહેલો, ધ ટાવર ક્લોક ઇઝ ઇન. તો જવાબ આવશે સી, ધ જૂના બજાર. પ્રશ્ન 2, ધ ટાવર ક્લોક ઇઝ ન્યૂ. તો જવાબ આવશે એમાં ખોટું કરવાનું થશે. ત્રીજો પ્રશ્ન, હુ કોરલ વન ડે. તો ઓલ 3 હેન્ડ્સ ઓફ ક્લોક, એટલે કે ઘડિયાળના 3 કાંટા એક દિવસ ઝઘડ્યા. વારલ એટલે ઝઘડવું થશે. વોટ ડીડ ધ થિન હેન્ડ શાઉટ. ધ થિન હેન્ડ શાઉટેડ આઈ એમ વેરી ફાસ્ટ. પાંચમો પ્રશ્ન, વોટ ડીડ લોંગ હેન્ડ સ્ક્રીમ. ધ લોંગ હેન્ડ સ્ક્રીમ્ડ બટ આઈ એમ નોટ વેરી સ્લો. શું કીધું લાંબા કાંટાએ? કે હું પણ વધારે ધીમો નથી. પ્રશ્ન 6, ધ લોંગ હેન્ડ નોડેડ. તો જવાબ થશે ખોટું. સાતમા પ્રશ્ન, ધ થિન હેન્ડ સેડ યુ ઓલ રન આફ્ટર મી. જવાબ બી થશે સાતમાં. આઠમો પ્રશ્ન, વિચ હેન્ડ ઇઝ હેવિંગ ઇટ્સ ઓન સ્પીડ. ધ મિનિટ હેન્ડ હેઝ ઇટ્સ ઓન સ્પીડ. OWN ઓન એટલે કે પોતાની સ્પીડ એટલે ગતિમાં છે. નવમો પ્રશ્ન, વોટ ડીડ ધ લોંગ હેન્ડ સે. તો ધ લોંગ હેન્ડ સેડ ધેટ ઇટ હેઝ ઇટ્સ ઓન સ્પીડ. દસમો પ્રશ્ન, વિચ હેન્ડ ડીડ નોટ સે એનીથિંગ. તો શોર્ટ હેન્ડ જવાબમાં એ આવશે 10માં. 11મો પ્રશ્ન, વી કેન સે ધેટ ધ શોર્ટ હેન્ડ ઇઝ હેવિંગ પેશન્સ એન્ડ ઇટ ડઝ નોટ લાઇક ટુ બોસ્ટ. એટલે કે પોતાની પ્રશંસા કરવી. વિચ લાઇન્સ ઇન ધ પેરેગ્રાફ શો શોર્ટ હેન્ડ્સ ધીસ ક્વોલિટીઝ. ધ શોર્ટ હેન્ડ નોડેડ એન્ડ બીજું ધ શોર્ટ હેન્ડ નથિંગ. એની ક્વોલિટી બતાવે શોર્ટ હેન્ડની. 12મો પ્રશ્ન, બ્લેન્ક ઇઝ યુઝફુલ ઇન સાયન્સ એન્ડ સ્પોર્ટ. તો જવાબમાં આવશે સેકન્ડ હેન્ડ. 13મો પ્રશ્ન, હુ થિંક્સ ધેટ ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ફોર ઓલ ધ પીપલ. તો જવાબમાં આવશે ધ લોંગ હેન્ડ થિંક્સ ધેટ ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ફોર ઓલ ધ પીપલ. વિદ્યાર્થી મિત્રો, આ ઇમ્પોર્ટન્ટ લખેલું છે જે અહીંયા સ્પેલિંગ તમને આપેલો છે IMPORTANT. આ ઇમ્પોર્ટન્ટ આપેલું છે. આગળનો પેરેગ્રાફ જોઈએ. વિચ હેન્ડ વોઝ એંગ્રી. ધ શોર્ટ હેન્ડ વોઝ એંગ્રી. બીજો પ્રશ્ન, ફાઇન્ડ ધ વર્ડ ફ્રોમ ધ પેરેગ્રાફ વિચ મીન્સ ચેન્જ. તો ચેન્જનો શું થશે? રિપ્લેસ. ત્રીજો પ્રશ્ન, મેક સેન્ટેન્સ યુઝિંગ ધ ફોલોઈંગ વર્ડ્સ.
નોટિસ તો મિસ્ટર શાહ નોટિસ ડેટ હી હેડ નો મની. બે રિપ્લેસમાં તો હિનલ રિપ્લેસ્ડ રોઝ ફ્લાવર બાય અ સનફ્લાવર. રિપ્લેસ એટલે બદલવું. સી કમ્પ્લેનમાં જોઈએ તો પીપલ કમ્પ્લેન અબાઉટ પોલ્યુશન એટલે કે પ્રદૂષણ. પોલ્યુશન એટલે પ્રદૂષણ થશે. કમ્પ્લેન એટલે ફરિયાદ કરવી થશે. અબાઉટ એટલે ના વિશે. પીપલ એટલે લોકો. આગળ જોઈએ ચોથો પ્રશ્ન. હુ સેડ ધીસ લાઇન સ્ટોપ યોર નોઇઝ. આવું કોણે કહ્યું હતું? ધ શોર્ટ હેન્ડ સેડ સ્ટોપ યોર નોઇઝ. આવું કોને કહ્યું હતું? તો શોર્ટ હેન્ડે કહ્યું હતું. પાંચમો પ્રશ્ન. હુ કિક્ડ હાર્ડ? ધ શોર્ટ હેન્ડ કિક્ડ હાર્ડ. છઠ્ઠો પ્રશ્ન જોઈએ. વિચ ટુ હેન્ડ્સ ફેલ ડાઉન? તો થિન હેન્ડ એન્ડ લોંગ હેન્ડ ફેલ ડાઉન. સાતમો પ્રશ્ન. હુ નોટિસ ધ ફોલ ઓફ ટુ હેન્ડ્સ ફર્સ્ટ? સૌપ્રથમ કોને આ ધ્યાન ગયું? નોટિસ એટલે ધ્યાન જવું. તો કાનજીભાઈ નોટિસ ધ ફોલ ઓફ ટુ હેન્ડ્સ ફર્સ્ટ. ફર્સ્ટ એટલે કે પહેલાં. વાય ડીડ કાનજીભાઈ લુક અપ? શા માટે કાનજીભાઈ ઉપર જોયું હતું? તો ટુ સેટ હિઝ રિસ્ટ વોચ. જવાબમાં બી આવશે. પોતાની ઘડિયાળને ટાઈમ સેટ કરવા માટે. આગળ હુ ઇન્ફોર્મ ધ મ્યુનિસિપાલિટી? તો કાનજીભાઈ ઇન્ફોર્મ ધ મ્યુનિસિપાલિટી. દસમો પ્રશ્ન. કાનજીભાઈ ઇન્ફોર્મ ધ ગ્રામ પંચાયત? તો ખોટું આવશે. ગ્રામ પંચાયતે નહીં પણ મ્યુનિસિપાલિટીને ઇન્ફોર્મ એટલે કે જાણ કરી હતી. 11માં વિથ વોટ ડીડ ધ મ્યુનિસિપાલિટી રિપ્લેસ ધ ટાવર ક્લોક? ધ મ્યુનિસિપાલિટી રિપ્લેસ્ડ ધ ટાવર ક્લોક વિથ ધ ડિજિટલ ક્લોક. તો આ જે ટાવર ક્લોક હતી એને લઈ અને ટાવર ક્લોકની અંદર કઈ રિપ્લેસ કરી દીધી? તો ડિજિટલ ક્લોક. 12મો પ્રશ્ન. વુ વેન્ટ ટુ ધ ચીફ ઓફિસર? તો કોણ ચીફ ઓફિસર પાસે ગયું? તો જવાબમાં આવશે સી સ્પેરો. કોણ ગયું? તો ચકલી. વોટ ડીડ ધ સ્પેરો કમ્પ્લેન? આ સ્પેરો એટલે કે ચકલીએ શું કમ્પ્લેન કરી? તો જવાબમાં આવશે સી કે વેર શેલ આઈ સીટ સિંગ એન્ડ પ્લે? કે હું ક્યાં બેસીશ? સિંગ એટલે ગાઈશ અને પ્લે એટલે રમીશ. 14મો પ્રશ્ન. થિંક એન્ડ આન્સર વોટ પ્રોબ્લેમ્સ વી મસ્ટ હેવ ફેસ્ડ ઇફ ધેર વુડ નોટ બી એન ઇન્વેન્શન ઓફ? તો જવાબમાં આવશે વી કેન નોટ ગો ટુ સ્કૂલ ઓન ટાઈમ. વી કેન બી ઇરેગ્યુલર ઇન મેની થિંગ્સ. વી વુડ ડિપેન્ડ ઓન નેચરલ ફેનોમેના ટુ નો ધ ટાઈમ. આ જવાબમાં થશે. પ્રશ્ન ત્રીજો જોઈ. જોઈન એ એન્ડ બી. એ અને બીને જોડો. તો પહેલામાં ઈ થશે શોર્ટ હેન્ડ. તો જવાબમાં એ થશે ઇટ શાઉટેડ સ્ટોપ ધ નોઇઝ. બીજું લોંગ હેન્ડમાં તો બેમાં સી થશે. આઈ એમ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ. 3ની અંદર થિન હેન્ડ તો આઈ રન ફાસ્ટ. 4ની અંદર એ થશે વેર આર ધ હેન્ડ્સ ઓફ ધ ક્લોક. અને 5ની અંદર થશે ડી થશે ધ ક્લોક ઇઝ નોટ વર્કિંગ. આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 4. એરેન્જ ધ સેન્ટેન્સ ઇન પ્રોપર ઓર્ડર ટુ મેક અ સ્ટોરી. ધ સ્પેરો સ્વિંગ. નીચે આપેલા વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવો એથી ધ સ્પેરો સ્વિંગ વાર્તા બને. તો સ્પેરો સ્વિંગ વાર્તા આપણે જે ક્રમમાં બનાવવા માટે આપણે અહીંયા ક્રમ આપવાના છે. તો અહીંયા આપણે ધેર વોઝ અ ફાઇટ બિટવીન ધ મિનિટ હેન્ડ ધ અવર હેન્ડ એન્ડ ધ સેકન્ડ હેન્ડ. અહીંયા આપણે 1 નંબર લખશું. પછી થિન હેન્ડ ડિક્લેર્ડ ધેટ ઇટ વર્ક્સ મોર. તો અહીંયા 2 નંબર લખશું. ધ લોંગ હેન્ડ ક્લેમ ધેટ ઇટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. અહીંયા 3 નંબર લખશું. ધ શોર્ટ હેન્ડ કિક આઉટ ધ મિનિટ હેન્ડ એન્ડ ધ સેકન્ડ હેન્ડ. અહીંયા 4 નંબર લખશું. કાનજીભાઈ ઇન્ફોર્મ ધ મ્યુનિસિપાલિટી ઓફિસ અબાઉટ ધ ટાવર ક્લોક. તો અહીંયા 5 નંબર લખશું. ધ મ્યુનિસિપાલિટી એડોપ્ટેડ ધ ડિજિટલ ક્લોક સિસ્ટમ ઇન્સ્ટીડ ઓફ અ ઓલ્ડ ક્લોક. અહીંયા 6 નંબર કરશું. ધ સ્પેરો કમ્પ્લેન વાય ડીડ યુ ટેક ઓફ માય સ્વિંગ. તો અહીંયા 7 નંબર કરશું. તો અહીંયા તમારે આવી રીતે ક્રમ આપવાના. અહીંયા પહેલી લાઇનમાં 1 ક્રમ, પછી એમાં 6 ક્રમ, પછી 4, પછી 7, પછી 2, પછી 3 અને પછી 5. આગળનો પ્રશ્ન. લુક એટ ધ ક્લોક એન્ડ રાઇટ ટાઈમ. ઘડિયાળ સામે જુઓ અને સમય લખો. વિદ્યાર્થી મિત્રો, તો આ તમે તમારી રીતે તમને સમય ખબર પડે તો અહીંયા 9 વાગેલા છે, 1:15 થયેલી છે, 10:30 થયેલી છે, 11:40 થયેલી છે, અહીંયા 1:45, 6:35, 11 અને 5:45. આ રીતે ઘડિયાળનો સમય તમારે નોંધવાનો છે. આગળ જોઈએ.
પ્રશ્ન નંબર 6 જોઈએ. ધ રેલવે ટાઈમ ટેબલ ઇઝ ગિવન. આન્સર ધ ક્વેશ્ચન બેઝડ ઓન ઇટ. અહીં રેલવેનું સમયપત્રક આપેલું છે, તેના પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા ગોરખપુર અને ઓખા એક્સપ્રેસ સ્ટેશન છે, અરાઇવલ એટલે આવવાનો ટાઈમ અને ડિપેચર એટલે ઉપડવાનો ટાઈમ આપેલો છે તમને. સ્ટેશનમાં અમદાવાદ, વિરમગામ, સુરેન્દ્રનગર, વાંકાનેર, રાજકોટ, જામનગર, દ્વારકા, ઓખા એમનો અરાઇવલ અને ડિપેચર ટાઈમ આપેલો છે. એના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે વિદ્યાર્થી મિત્રો. આપણે યુનિટની એક્ટિવિટીમાં પણ આ આપણે સારી રીતે જોઈ લીધેલું છે. તો અહીંયા આપણે ફરી એકવાર જોઈ લઈએ. પ્રશ્ન પહેલો, ફોર વિચ ટ્રેન ઇઝ ટાઈમ ટેબલ ગિવન હિયર. તો ઇટ ઇઝ ધ ટાઈમ ટેબલ ઓફ ગોરખપુર ઓખા એક્સપ્રેસ. વિદ્યાર્થી મિત્રો, ગોરખપુર છે ઉત્તર પ્રદેશમાં આવેલું છે અને ઓખા આપણા ગુજરાતમાં આવેલું છે. બીજું, અરાઇવલ ધ ગોરખપુર ઓખા એક્સપ્રેસ એટ અહેમદાબાદ સ્ટેશન. તો જવાબ આવશે એમાં 6 વાગ્યાનો સમય. ત્રીજો પ્રશ્ન, એટ વોટ ટાઈમ ડીડ ધ ટ્રેન ડિપાર્ટ ફ્રોમ અહેમદાબાદ. ધ ટ્રેન ડિપાર્ટ એટ 6:20 PM ફ્રોમ અહેમદાબાદ. પ્રશ્ન 4, ધ પ્લેટફોર્મ ક્લોક શોડ 6:10 PM. વેર વોઝ ધ ટ્રેન એટ ધેટ ટાઈમ. ધ ટ્રેન વોઝ એટ અહેમદાબાદ. વિદ્યાર્થી મિત્રો, અહેમદાબાદનો સ્પેલિંગમાં AHME. અહીંયા તમે અહેમદાબાદનો સ્પેલિંગ જે છે એ અહીંયા આપેલો છે વિદ્યાર્થી મિત્રો, AHMEDABAD તમારે લખવાનું છે એટ 6:10 PM. આગળ જોઈએ, એટ વોટ ટાઈમ ડીડ ધ ટ્રેન રીચ સુરેન્દ્રનગર. ધ ટ્રેન રીચમાં અહીંયા થશે રીચડ થશે. ધ ટ્રેન રીચડ વિદ્યાર્થી મિત્રો અહીંયા REACHED થશે. ધ ટ્રેન રીચડ સુરેન્દ્રનગર એટ 8:32 PM. આગળ જોઈએ 7મો પ્રશ્ન, પેસેન્જર રીચ્ડ ધ સ્ટેશન એટ 9:30 PM બટ હી મિસ્ડ ધ ટ્રેન. તો વિચ સ્ટેશન વોઝ ઇટ. તો ઇટ વોઝ સુરેન્દ્રનગર. ધ ટ્રેન વોઝ એટ વાંકાનેર. વોટ ટાઈમ વોઝ ઇટ. ધ ટાઈમ વોઝ 10 PM to 10:20 PM. 9મો પ્રશ્ન, ઇટ વોઝ 11 o'clock. વેર વોઝ ધ ટ્રેન. ધ ટ્રેન વોઝ એટ રાજકોટ એટ 11 o'clock. 10મો પ્રશ્ન, ધ ટ્રેન રીચ્ડ ટુ ઓખા એટ. તો લાસ્ટમાં જોઈએ તો 4:20 AM. વિદ્યાર્થી મિત્રો, તો આપણે આ પ્રશ્ન નંબર 6 જોયો અને હવે આપણે પ્રશ્ન નંબર 7. તો રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન. આપેલો ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્ન 1, ગીવ અનધર વર્ડ ફોર એક્સપિરિયન્સ. તો ફીલ. બીજો, ધ બેડ એક્સપિરિયન્સ હેપન્ડ લાસ્ટ વીક. તો એમાં સાચું થશે. ત્રીજો પ્રશ્ન, વાય વોઝ નેરેટર નોટ એબલ ટુ સ્લીપ પ્રોપરલી. તો જવાબમાં થશે, તમને આપેલો છે કે ધ નેરેટર કુડ નોટ સ્લીપ પ્રોપરલી બીકોઝ ધેર વોઝ અ લોટ ઓફ નોઇઝ ડ્યુ ટુ મેરેજ સેરેમની ઇન નેબરહુડ. પ્રશ્ન 4નો જવાબ, એટ વોટ ટાઈમ ડીડ ધ નેરેટર વેકઅપ. તો ધ નેરેટર વોક અપ એટ 8:30 એટલે કે 8:30 અહીંયા આપેલી છે વિદ્યાર્થી મિત્રો. 8:30 આપેલી છે અહીંયા જવાબમાં 8:30. 5મો પ્રશ્ન, ધ નેરેટર ટુક અ શાવર ઇન અ હરી. તો જવાબમાં સાચું થશે 5માં. 6થો પ્રશ્ન, ધ નેરેટર હેડ બ્રેકફાસ્ટ વિથ ટી. તો જવાબ ખોટો થશે કેમ કે એને ચાનો પણ સમય નહોતો. આપણે જ્યારે એક્ટિવિટી શીખ્યા ત્યારે એમાં શીખી ગયા છીએ. ફાઇન્ડ અ વર્ડ ફ્રોમ ધ પેરેગ્રાફ વિચ મીન્સ ક્વિકલી. તો એનો થશે હરી, HURRY. આગળ પ્રશ્ન જોઈએ, વાય ડીડ ધ નેરેટર ટેક અ શાવર ઇન અ હરી એન્ડ હેડ નો ટાઈમ ટુ ટેક ટી. તો જવાબમાં આવશે, ધ નેરેટર ટુક અ શાવર ઇન હરી એન્ડ હેડ નો ટાઈમ ટુ ટેક અ ટી બીકોઝ હી કુડ નોટ સ્લીપ પ્રોપરલી એન્ડ સો હી હેડ વોક અપ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને દેખાતું નથી પણ થશે હી હેડ વોક અપ લેટ લખેલું છે અહીંયા તમને આ W દેખાય છે એ વોક લખેલું છે, વોક WOKE. પછી નીચે અપ આપેલું છે અને પછી LATE લેટ આપેલું. હી હેડ વોક અપ લેટ. તે મોડો જાગ્યો હતો.
આગળનો પેરેગ્રાફ જોઈએ. ઇટ વોઝ 10 to 9. ડ્રો ધ ક્લોક એન્ડ શો ધીસ ટાઈમ ઇન ઇટ. વિદ્યાર્થી મિત્રો, આપણે ક્લોકનો તમને એક્ટિવિટી યુનિટ, એના સિવાય ગ્રામરમાં આપણે સ્પેશિયલ એક વિડીયો પણ મૂકેલો છે ટાઈમ ક્લોકનો. તો અહીંયા તમારે આ ઘડિયાળ બતાવવાની છે 10 to 9. When did the narrator drive the bike fast? The narrator drove fast when it was 10 to 9. 10 to 9 એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? 9 માં 10 મિનિટ બાકી. Why did the narrator accelerate his bike? તો the narrator accelerated his bike to reach office on time as was late and it was 10 to 9. 4મો પ્રશ્ન. The traffic light was, તો રેડ આવશે. The narrator stopped his bike at traffic signal, તો ખોટું થશે. Find a word from the paragraph which means to expect, તો hope થશે. 7મો પ્રશ્ન. The narrator failed to stop his bike at the red traffic light. Why? What must be the reason? તો the narrator failed to stop his bike at the traffic light because he had accelerated the bike just before it. અહીંયા લખેલું છે, વંચાતું નથી, પણ બાઇક પછી અહીંયા આપેલું છે. બાઇક પછી લખો તમે જસ્ટ, JUST, જસ્ટ, પછી BEFORE, બિફોર, અને પછી ઇટ આ જવાબમાં થશે વિદ્યાર્થી મિત્રો. આગળનો પેરેગ્રાફ જોઈએ. Who stopped the narrator at the next circle? તો પોલીસમેન stopped the narrator at the next circle. બીજો પ્રશ્ન. Make a sentence using the given word. Prepared into, તો the stranger peeped into the room through the window. વિદ્યાર્થી મિત્રો, આ વિન્ડો લખેલું છે WINDOW. પ્રશ્ન ત્રીજો. What did the policeman ask for? The policeman asked for the license and other papers. પ્રશ્ન 4. The wallet was there in the narrator's pocket, તો ના, ખોટું આવશે. 5મો પ્રશ્ન. Was the narrator able to show his driving license and papers first? Why? તો જવાબ યાદ પણ તમને આપેલો છે કે no, the narrator was not able to show his driving license and papers first because he left his wallet at home in which he had kept his license. પ્રશ્ન 6. The policeman asked the narrator to get the license from home. જવાબમાં સાચું થશે. The policeman did not accept narrators, તો જવાબમાં આવશે excuse. 8મો. What did the policeman ask the narrator? The traffic police told the narrator that he had ran the red light and asked him to show his license and other papers. License and other papers. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે લાઇસન્સના LICENCE સ્પેલિંગ થશે લાઇસન્સનો. બરાબર, સુધારો કરી લેજો તમે. I traveled to home by a taxi, તો ખોટું થશે. When did the narrator return to the officer? The narrator returned to the officer at 9:30. વિદ્યાર્થી મિત્રો, 9:30 એટલે અડધો કલાક થશે, અને શેમાં અડધો કલાક? તો 9 એટલે 9માં, એટલે કે 9:30 થયા હોય. 11મો પ્રશ્ન. એટલે whom did the narrator pay the fine? The narrator paid the fine to the policeman. 12મો પ્રશ્ન. The narrator kicked his bike again at, તો 9:15. 9:15. વિદ્યાર્થી મિત્રો, અહીંયા 9:15 જ આવશે, કેમ કે 2 એટલે બાકીનો સમય હોય અને પાસ્ટ જ્યારે હોય ત્યારે પસાર થઈ ગયેલો સમય હોય. The narrator knew that, તો જવાબમાં આવશે B, his boss would be angry
ઇટ વોઝ નોટ અ વર્કિંગ ડે, તો જવાબમાં સાચું થશે. 15. વાય વોઝ ધ નેરેટર સરપ્રાઇઝ વેન હી અરાઇવ્ડ એટ ધ ઓફિસ ગેટ? ધ નેરેટર વોઝ સરપ્રાઇઝડ વેન હી અરાઇવ્ડ એટ ધ ઓફિસ ગેટ because it was closed and the main door was also closed. 16 જોઈએ, write a word from the paragraph which means to reach, તો arrive થશે. read the phrases and write ગુજરાતી ટ્રાન્સલેશન. નીચેના શબ્દ સમૂહ વાંચો અને ગુજરાતીમાં ભાષાંતર કરવાનું છે. took a shower, તો નહાવું થશે. reach on time, તો સમયસર પહોંચ્યું થશે. fail to stop, તો થોભી ન શકવું થશે. ran the red light, તો લાલ લાઇટ હોય એ ઓળંગી જવું થશે. ફેચ ધ લાઇસન્સ, તો લાઇસન્સ લઈ આવવું થશે. વેન્ટ બેક હોમ, તો પાછે ઘરે જવું થશે. પેડ ધ ફાઇન, તો દંડ ચૂકવવો થશે. કપ ઓફ ટી, તો ચાનો કપ થશે. એક્સક્યુઝ મી, એટલે માફ કરશો થશે. અને લાઇક હેલ એટલે ખૂબ ખરાબ એવું થશે. માર્ક સાચાનું કરવાનું ઓન સિમિલર વર્ડ. આપેલા શબ્દને મળતા આવતા શબ્દ પર ખરાની નિશાની આપણે કરવાની છે. ત્યાંથી મિત્રો અહીંયા નોઇઝની અંદર લાઉડ એન્ડ અનવોન્ટેડ સાઉન્ડમાં અહીંયા ખરું કરવાનું છે. એના પછી જોઈએ વિસ્પર્ડ, તો સ્પોક સોફ્ટલી ઉપર કરવાનું. એપ્રોચ્ડ, તો કેમ વેરી ક્લોઝર. ફેચ જે વિદ્યાર્થી મિત્રો આપેલું છે તો અહીંયા આપણે બ્રિંગ ઇટ ઉપર અહીંયા કરશું આપણે. અને ફાઇન, તો મની પે હિઝ પનિશમેન્ટ ઉપર કરશું. રાઇટ વોટ ડુ યુ યોર ફેમિલી મેમ્બર્સ એન્ડ યોર ફ્રેન્ડ્સ જનરલી ફોરગેટ? તમે અને તમારા સંબંધીઓ સામાન્ય રીતે શું ભૂલી જાઓ છો તે અહીંયા લખવાનું છે. તમારા પપ્પા જે ભૂલી જતા હોય, તમે આઈ ફરગોટ માય મધર એટલે મમ્મી તમારા, માય સિસ્ટર એટલે તમારા મમ્મી, મારા મિત્ર, ટીચર, ગ્રાન્ડફાધર, ગ્રાન્ડમધર જે ભૂલી જતા હોય એ તમે અહીંયા લખી શકો છો. અહીંયા વિદ્યાર્થી મિત્રો સ્ટીક થશે, સ્ટ્રીક નહીં પણ શું થશે, સ્ટીક એટલે લાકડી થશે. તો એ રીતે તમારે તમારી રીતે અહીંયા લખવાનું થશે. 11મો પ્રશ્ન કે અહીં આપેલ શબ્દને ઓળખો. તો અહીંયા તમને ત્યાંથી મિત્રો આ એક્ટિવિટીમાં પણ આપણે જોયેલું છે અને તમારી રીતે તમારે અહીંયા ઓળખવાનો પ્રયત્ન કરવાનો છે. આ શું લખેલું છે? સ્મોલ અને બિગ બંને લેટરની અંદર લખેલું છે. પહેલી એબીસીડી અને બીજી એબીસીડીમાં 11મો પ્રશ્ન આપેલો છે. તો તમને ખબર પડે તે તમારી રીતે તમે પ્રયત્ન કરજો. અહીંયા પણ મેં લખીને આપેલું છે. 12મો પ્રશ્ન નીચે આપેલા સંવાદો વાંચો અને ખૂટતી વિગતો લખો. અહીંયા મધર અને રાધા વચ્ચેનો જે સંવાદ છે અહીંયા ખૂટતી વિગતો આપણે જોઈએ. તો રાધાથી થશે અહીંયા તો જવાબમાં હે વાય આર યુ પ્લકિંગ ધ ફ્લાવર્સ? બોય 1 કહેશે આઈ વોન્ટ ટુ મેક અ ફ્લાવર ગાર્લેન્ડ. બોય 2 કહેશે આઈ વિલ ગિફ્ટ ધેમ ટુ માય મધર. અથવા કે બટ ફ્લાવર્સ લુક બ્યુટીફુલ ઓન ધ પ્લાન્ટ્સ યુ શુડ નોટ. અહીંયા આ જે શબ્દ લખેલો છે SHOULD અને NT શુડ નોટ પ્લક અને અહીંયા પાછળ THEM ધેમ લખેલું છે. બોયઝ સોરી નાવ વી વિલ નેવર પ્લક ધેમ. 13મો પ્રશ્ન લીટી દોરેલા શબ્દો જવાબ બને તે રીતે પ્રશ્નો બનાવવાના છે. અહીંયા તો અહીંયા એક્ઝામ્પલમાં જો લીલા લવ્સ ડ્રાઇવિંગ, તો વોટથી પ્રશ્ન બનાવવાનો છે. તો શું થયું? વોટ ડઝ લીલા લવ? તો અહીંયા તમને કેવી રીતે ખબર પડી કે અહીંયા ડુ લેવાનું, ડઝ લેવાનું, ડીડ લેવાનું, શું લેવાનું? વિદ્યાર્થી મિત્રો એ આ લવ્સના આધારે ખબર પડે. કેમ કે જ્યારે ક્રિયાપદને એસ કે એસ પ્રત્યે લાગેલું હોય ત્યારે એ સાદો વર્તમાન કાળ હોય. કયો હોય? સાદો વર્તમાન કાળ હોય. એના આધારે ખબર પડે. તો સાદા વર્તમાન કાળની અંદર જ્યારે આપણે નકાર કે પ્રશ્નાર્થ વાક્ય બનાવી ત્યારે ડુ અને ડઝનો ઉપયોગ કરી છીએ. આગળના યુનિટમાં પણ મેં તમને સમજાવેલું છે, ફરી એકવાર રિવિઝન કરાવી દઉં. જ્યારે ત્રીજો પુરુષ એકવચન હોય સાદા વર્તમાન કાળમાં ત્યારે શેનો ઉપયોગ થશે? આ ડઝનો DOES ડઝનો ઉપયોગ થશે. તો એના આધારે જ તે ઉપયોગ થાય. તો એટલા માટે અહીંયા વોટ ડઝ લીલા લવ તમને આપેલું છે. આપણે હવે જોવાનું રાજા પાર્ક ધ કાર, તો આપણે વુથી જ પ્રશ્ન બનાવવાનો છે. તો જ્યારે જે પણ કરતા આપેલો હોય એના સ્થાને આપણે વુ મૂકી દેવાનું થશે અને બાકીનો એમનેમ રાખવાનો થશે. વુ પાર્ક ધ કાર. બીજો પ્રશ્ન જોઈએ. રીતા વેન્ટ ટુ ધ માર્કેટ એટ 6 o'clock. સૌપ્રથમ આપણે અહીંયા કાળ ઓળખવા પડશે. વેન્ટ આપેલું છે કરતા પછી ભૂતકાળનું રૂપ, તો સાથે સાદો ભૂતકાળ. પ્રશ્ન વેનથી બનાવવાનો છે. વેન આપણે સમયના નીચે અંડરલાઈન આપેલી વેનથી પ્રશ્ન. વેન સાદા ભૂતકાળ હોય તો આપણે ડીડ લેવું પડશે કરતા તરીકે. રીટા આ જે ભૂતકાળનું રૂપ એને મૂળ રૂપ તરીકે લેવું પડશે ગો.
ટુ ધ માર્કેટ. ત્રીજો પ્રશ્ન, રેડ બેગ ઇઝ માઇન. બરાબર, તો કઈ બેગ કીધી? તો વિચ. તો વિચ સાથે આપણે શું લખવાનું? વિચ બેગ ઇઝ યોર્સ. માઇન કીધી છે એટલે આપણે શું કહેવું પડશે? યોર્સ એટલે તમારી. તો રેડ બેગ એટલે લાલ બેગ મારી છે, તો આપણે શું પ્રશ્ન કરવાનો? કે કઈ બેગ તમારી છે અથવા તો તારી છે. ચોથો પ્રશ્ન, આઈ એમ ઇન ધ કિચન. તો વેરથી પ્રશ્ન બનાવવાનો છે. તો વેર આર યુ. જો અહીંયા આઈ હતો એટલા માટે એમ લીધેલો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા યુ છે તો શું લેવું પડે? આર લેવો પડે. પ્રશ્ન 5, આઈ વોન્ટ 3 સેકન્ડ્સ. તો હાઉ મેનીથી પ્રશ્ન બનાવવાનો. તો હાઉ મેની આઈ વોન્ટ 3 ચોકોલેટ્સ. તો હાઉ મેનીથી પ્રશ્ન બનાવવાનો. તો હાઉ મેનીથી બનાવ્યું ત્યારે જે પણ સંખ્યા પાછળ જે વસ્તુ આપેલી હોય એને આપણે સાથે લેવી પડે, હાઉ મેની સાથે. તો હાઉ મેની ચોકોલેટ્સ ડુ યુ વોન્ટ. અહીંયા આઈ પછી વોન્ટ આપેલું છે એટલે કે સાદો વર્તમાનકાળ છે, એટલા માટે આપણે અહીંયા ડુનો ઉપયોગ કરેલો છે. યુ છે એટલા માટે આપણે ડુ લીધેલું છે અને અહીંયા વોન્ટ. છઠ્ઠો પ્રશ્ન, આઈ હેવ 10 બુક ઓફ સાયન્સ. તો હાઉ મેનીથી પ્રશ્ન બનાવવાનો છે અહીંયા. હાઉ મેની બુક્સ ઓફ સાયન્સ ડુ યુ હેવ. ધે હેવ ગોન ટુ ધ મ્યુઝિકલ કોન્સર્ટ. તો અહીંયા પણ વેરથી પ્રશ્ન બનાવો. તો વેર હેવ ધે ગોન. જ્યારે આપણને વાક્યની અંદર હેલ્પિંગ વર્બ એટલે કે સહાયકારક ક્રિયાપદ આપેલું હોય ત્યારે આપણે કંઈ ગોતવા જવાની જરૂર નથી. અહીંયા પણ હેવ આપેલું છે, અહીંયા પણ હેવ આપેલું છે. પેલા આગળના પ્રશ્નમાં પણ આપણે જોયું હતું કે અહીંયા પણ એમ આપેલું હતું. જ્યારે આપણે સહાયકારક ક્રિયાપદ આપેલું હોય ત્યારે કોઈ પ્રશ્ન નથી હોતો, આપણે પ્રશ્નાર્થ બનાવવામાં એ જ મૂકવાનું થશે. અહીંયા હેવ આપેલું. તો વેર હેવ ધે ગોન. સી અરાઇવ્ડ હિયર ઇન ધ મોર્નિંગ. તો સી પછી અરાઇવ્ડ. તો વેન ડીડ સી અરાઇવ હિયર. વેન ડીડ સી અરાઇવ હિયર. નવમાં, મિસ્ટર બક્ષી ઇઝ ટીચિંગ અસ ગુજરાતી. હુ ઇઝ ટીચિંગ અસ ગુજરાતી. પ્લેયર્સ આર ઇન ધ રેસ્ટ રૂમ. વેર આર પ્લેયર્સ. આગળ જોઈએ, આઈ વોન્ટ સમ મિલ્ક. તો વોટથી પ્રશ્ન બનાવવાનું. વોટ ડુ યુ વોન્ટ. 12માં, યોર પ્રોજેક્ટ ડિટેલ્સ આર ઇન ધીસ ફોલ્ડર. વેર આર માય પ્રોજેક્ટ ડિટેલ્સ. તમને યોરથી કીધું છે તો જવાબ તમારે માહિતી બતાવવો પડે. 13મો પ્રશ્ન, ધેર આર 6 સ્નેક્સ ઇન ધ ફોરેસ્ટ. તો હાઉ મેની. તો હાઉ મેની સ્નેક્સ આર ધેર ઇન ધ ફોરેસ્ટ. વિદ્યાર્થી મિત્રો અહીંયા આ ફોરેસ્ટ લખેલું છે, આ રીતે FORESTનો સ્પેલિંગ થશે. 14માં, માય નેમ ઇઝ માનસી. તો જવાબ શું થશે? વોટ ઇઝ યોર નેમ. 15માં, હી વોન્ટ્સ બ્રેકફાસ્ટ. તો વોટથી પ્રશ્ન બનાવવાનો. તો વોટ ડઝ હી વોન્ટ. અને છેલ્લો પ્રશ્ન જોઈએ, યુઝિંગ ધ ટાઈમ ટેબલ ઓફ યોર ક્લાસ આન્સર ધ ક્વેશ્ચન. તમારા વર્ગના ટાઈમ ટેબલ પરથી નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા તમારા વર્ગના ટાઈમ ટેબલ મુજબ લખવાનું છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા મુજબ નહીં, તમારા વર્ગના ટાઈમ ટેબલ મુજબ. કે વેન ડઝ ફર્સ્ટ પીરિયડ બિગેન. તો પહેલો પીરિયડ ક્યારે શરૂ થાય. વિચ ઇઝ ધ થર્ડ પીરિયડ ઓફ મંડે. તો મંડેનો ત્રીજો પીરિયડ ક્યારે હોય. વેન ડુ યુ ગેટ અ રિસેસ. ક્યારે રિસેસ હોય. અને હાઉ મેની પીરિયડ્સ ડુ યુ હેવ એવરી ડે. તો દરેક હાઉ મેની એટલે કેટલા પીરિયડ તમારા દરરોજ હોય એ અહીંયા લખવાનું છે. આના આધારે લખતા નહીં વિદ્યાર્થી મિત્રો. અહીંયા આપણે યુનિટ 4 પણ પૂર્ણ કરીએ છીએ. આભાર. અસ્તુ.